એના પરિવર્તન થાય છે આવી ગયું 10 કિલોમીટર નહીં હાલી ગયા. બતાવવું પડે ને એટલે હાલો ભૈયા હાલો. રસ્તો પાછો ન જડે ને તો કેમેરામાં જોઈ લેવું બરાબર. બધાને થાય છે. મને એકને થાય એવું નથી કંઈ. તમે તો હાલો હાલો હાલો. હા હા
હતા હો સિંહ દીપડા એવું છે એ. હા પેલી બાજુ આપણે કહ્યું ને પેલી બાજુ જ મળે. વાંધો નહીં ને યુટ્યુબ ઉપર વિડીયો આવશે યુટ્યુબ ટીવીમાં બતાવો પછી નહીં ઓળખાવું. ભલે ના બધા લોકો જોવે નહીં બાકી કેવો રખડા વાળો માણસ થાકી દીધો કે ને પાછો લેવો પડે પાછળ બે વખત ચાલુ રાખજે પાછળ રહી લઈ બસ હવે બદલું કટ કરીને પછી પાછળ લઈ લે ભલે પીવે જાય પી. પછી એક નો ઉધી દાદા વચ્ચે પાછો મૂકવાનો
ચાલો મંદિર पानी बहुत ज़्यादा बरसात आता है तो कितना तक पानी आता है? क्या कर जाता है? तो सामने जाने का है तो नहीं जा सकते, कितना टाइम तक? આપણે બનાવીને એમાં લખવાનું ભાવ બોલ્યા એક પૂરી થાય